હું બહુ હૃદયથી કહું છું, અમુક જગ્યા એવી હોય ને જ્યાં બધે પૈસાનું દાન કામ નથી આવતું. બોલો જય શ્રી કૃષ્ણ. તમે પૈસા આપીને માત્ર ને માત્ર પૈસા આપીને છૂટી જાઓ. ભલે માન લો હવે આ ગિરિરાજ છે, અહીંયા અન્નનું દાન છે. ઠાકોરજીનો પ્રાગટ્ય ઉત્સવ થયો તો કોઈ અનાજ આપે છે, કોઈ ગોપી ચોખા લઈને આવી છે, કોઈ ગોપી કેસર લઈને આવી છે. હવે માની લો એ અનાજ ને કેસરના પૈસા જેટલા હોય એટલા તમે પૈસા આપીને છૂટી જાઓ, એ સારું નથી. તમે અન્નનો એક દાણો પોતાના હાથે બીજાને આપો છો તો એ અનાજનું દાન છે. તમે અનાજના બદલે પૈસા આપી દો, એ એના તુલ્ય નથી. તમે વાસ્તવિક અનાજનો ખોબો ભરીને કોઈ ગરીબને આપો કે એને 100 રૂપિયા આપી દો, એ 100 રૂપિયામાં એનાથી વધારે અનાજ આવે, પણ તો પણ જે ખોબાનું મૂલ્ય છે એના બરાબર એ 100 રૂપિયા આવે નહીં. કારણ કે તમે પોતાના કોઠારમાંથી દાન કર્યું છે મહારાજ, પોતાના ભંડારામાંથી અનાજ આપ્યું છે. અત્યારની માનસિકતા એવી છે કે ભાઈ કોઈ જગ્યાએ દાનની વાત થાય તો આપણે પૈસા લખાવી દઈએ. મહારાષ્ટ્રીનો આશ્રમ છે, ચલો પૈસા. સમાજનું આ કામ છે, વાડીનું, પૈસા. વસ્તુ આપવામાં ટાઈમ નથી. નહીં, જ્યાં વસ્તુ જે આપવી પડે એ વસ્તુ જ આપવાનું મહાત્મ્ય છે મહારાજ. ધન બધે તમારું પુણ્ય પૂરું નથી કરી શકતું. ગોપી હાથમાં માખણ લાવે, ગોપી હાથમાં અનાજ લાવે, ગોપી હાથમાં પીલું લાવે, હે એ વધારે શોભે કે ખાલી રૂપિયા?